હવે આપણે ધોરણ 10 માં જેમ આગળ જેમ આપણે પાઠ છે ત્રીજો એટલે કે યુનિટ 3 એન ઇન્ટરવ્યુ વિથ અરુણ કૃષ્ણમૂર્તિ છે આપણે સ્ટાર્ટ કરેલ છે. હવે એમાં ત્રીજો પ્રશ્ન મીન્સ કે ઇન્ટરવ્યુઅર છે ત્રીજો પ્રશ્ન પૂછે છે. બરાબર, શું પ્રશ્ન પૂછે છે જોઈએ. તો કે છે કે હાઉ ડીડ યોર સ્કૂલ એન્ડ કોલેજ ફર્ધર યોર ઇન્ટરેસ્ટ. આ ફર્ધર નો મીનિંગ થાય આગળ વધારવું, ઇન્ટરેસ્ટ એટલે રસ. ઇન્ટરેસ્ટ નો મીનિંગ શું થાય? રસ. એ તમારે એ શું કે છે તમારી સ્કૂલ અને કોલેજ તમારા ઇન્ટરેસ્ટ એટલે કે રસને કેવી રીતે આગળ વધારવું. કારણ કે કોઈ પણ જો કોઈ પણ આપણે માની કોઈ શોખ છે બરાબર, તો એને આગળ વધારવામાં સૌથી વધારે ફાળો છે જે શાળા કોલેજનો હોય છે. કારણ કે જે રીતે માતા પિતાનો સપોર્ટ જોઈએ આગળ વધવામાં, તેમજ અને તેવી જ રીતે શિક્ષકો અને પ્રોફેસર જે હોય એનો પણ સપોર્ટ જોઈએ, તો જ આપણે આગળ વધી શકીએ છીએ. બરાબર, એટલે અહીંયા પણ છે અરુણ કૃષ્ણમૂર્તિને પણ છે એનો શાળા અને કોલેજનો છે એ સપોર્ટ હતો. બરાબર, અને એમાંથી કંઈક શીખતા. હવે અરુણ કૃષ્ણમૂર્તિ શું જવાબ આપે છે? શું કહે છે કે બોથ માય સ્કૂલ એન્ડ કોલેજ. બોથ એટલે બંને. બોથ નો મીનિંગ શું થશે? બંને. સ્કૂલ એન્ડ કોલેજ કે બંને જગ્યાએ સ્કૂલે અને કોલેજે had a plenty of, plenty એટલે ઘણું બધું, plenty of green cover. plenty of green cover નો મીનિંગ શું થશે? લીલોતરી પણ એને કહી શકીએ, જેને હરિયાળી પણ કહેવાય. ગ્રીન કવર નો મીનિંગ શું થાય? હરિયાળી અથવા લીલોતરી. બોથ માય સ્કૂલ એન્ડ કોલેજ had a plenty of green cover. બંને જગ્યાએ મારી સ્કૂલ અને કોલેજ છે, મારી સ્કૂલ અને કોલેજમાં છે ઘણી બધી હરિયાળી. સમજો એનું માની લો ગ્રાઉન્ડ હોય તો ગ્રાઉન્ડમાં પણ છે એ ઘણી બધી વૃક્ષો વાવેલા હોય, નાના છોડ હોય, મોટા વૃક્ષો હોય. બરાબર, એ જ રીતનું ત્યાંનું વાતાવરણ હોય સ્કૂલ અને કોલેજ બંને જગ્યાએ. એટલે both my school and college had plenty of green cover. મારી સ્કૂલ અને કોલેજ છે ઘણી બધી લીલોતરી હતી અથવા હરિયાળી હતી. and both were અને બંને જગ્યાએ home એટલે ઘર, several એટલે ઘણા. several નું મીનિંગ શું થશે? ઘણા. other life forms. આ લાઈફ ફોર્મ્સ એટલે કઈ? બધા જીવ આપણે કે અલગ અલગ જીવ. પછી પક્ષીઓ આવી જાય, એમાં જીવજંતુ પણ આવી જશે. બરાબર, એટલે અલગ અલગ છે લાઈફ. જે અલગ અલગ જે જીવો હોય એ લાઈફ ફોર્મ્સ કહેવાય. એટલે જે બોથ વે હોમ એટલે ઘર, એ બંને જગ્યાએ બરાબર જુદા જુદા જીવોનું નિવાસ સ્થાન હતું, ઘર. કારણ કે જ્યાં વૃક્ષો હોય ત્યાં જીવજંતુ કે પક્ષીઓનું ઘર હોય છે. આજે જો આપણે એક સૌથી મોટી પ્રોબ્લેમ શું છે કે આપણે વૃક્ષો જ કાપી નાખ્યા છે મોટા ભાગના. આજે ઉદ્યોગો, શહેરીકરણ એટલું બધું વધી ગયું છે. બરાબર, તો એના લીધે શું થયું છે કે આપણે વૃક્ષોનું નિકંદન કાઢી નાખ્યું. વૃક્ષોનું નિકંદન નીકળ્યું છે, એની સાથે સાથે એમાં જે વસવાટ કરતા પક્ષીઓ હોય કે જીવજંતુઓ હોય કે એની કોઈ નભતા જે બીજા પ્રાણીઓ હોય એનું પણ આપણે નિકંદન કાઢી નાખ્યું છે. બરાબર, this made me understand. એનાથી મને સમજાવ્યું, made me understand એનાથી મને સમજાવ્યું the importance એટલે મહત્વ. એનાથી મને તેનું મહત્વ સમજાવ્યું. આપણી સામે જે હોય એનું મહત્વ આપણે સમજાય. આપણે કોઈ જોયું નથી એની વિશે શું ખબર હોય? આજે આપણા ફળિયામાં કોઈ મોટા વૃક્ષો કે છોડવા હોય, પક્ષીઓ આવતા હોય, આપણે એનું ઇમ્પોર્ટન્સ આપણે સમજાય કે આપણે કુદરતનો એક ભાગ છે. આપણી સામે હોય જ નહીં તો કોઈ પ્રશ્ન નથી. બરાબર, હાઉ બ્યુટીફુલ they are. તો કેવા સુંદર છે. and why we need
નીડ એટલે જરૂરી, પ્રોટેક્ટ કરવું એટલે રક્ષણ કરવું, અને આપણે શા માટે તેને રક્ષણ કરવાની જરૂરિયાત છે? હા, સ્વાભાવિક છે કે દરેક વ્યક્તિએ છે એને પ્રોટેક્ટ કરવું જરૂરી છે, જે કોઈ પણ વ્યક્તિ હોય, બરાબર, જીવ હોય, પક્ષી હોય, જંગલમાં રહેતા પ્રાણી છે, એને પણ આપણે પ્રોટેક્ટ કરવું જોઈએ, બરાબર. પણ આપણે પ્રોટેક્ટ નથી કરતા, ઉલટાને નષ્ટ કરીએ છીએ, નુકસાન કરીએ છીએ. These animals are on their own. આ પ્રાણીઓ પોતાની રીતે હોય છે, પોતાની રીતે અલગ હોય છે. આવું એટલે પોતાની રીતે અલગ, આવું એટલે પોતાનું પણ થાય, અને આવું એટલે શું થાય? પોતાની રીતે અલગ હોય છે. Find their own food. તેઓ પોતાની જાતે ખોરાક શોધે છે. આ પ્રાણીઓ પોતાની જાતે જ ખોરાક શોધે છે, બેઠા બેઠા ખાતા નથી, બરાબર. માણસ જ એક એવું છે પ્રાણી, સામાન્ય પ્રાણી, જેને આપણે સોશિયલ એનિમલ કહીએ છીએ. એ એક જ એવું પ્રાણી છે જે બેઠા બેઠા ખાય છે. મીન્સ કે ઘણા એવા હોય છે કમાવા કાઢે, ઘણા કમાય પણ પ્રાણીઓમાં કેવું હોય, તમે મહેનત કરો અને ખાઓ. કોઈ લેઝી પણ એનાનું ન, આજે સિંહ છે, સિંહ એમ કોઈ બેસે કે મારે શિકાર કરવા જવું જ નથી, તો ભૂખ્યો ભાઈ એવું બની શકે, બરાબર. કારણ કે સિંહને પણ કોઈ પણ પ્રાણી એ શિકાર કરવા જવું પડે છે, બરાબર. These animals are on their own, find their own food, find their own food. તેઓ પોતાની જાતે ખોરાક શોધે છે, and are always active. Active એટલે કાર્યરત, કાર્યશીલ. તેઓ હંમેશા કાર્યશીલ હોય છે. On the move, હંમેશા હરતા ફરતા રહે છે. Move એટલે હલનચલન કરવું, પણ અહીંયા move નો meaning શું થાય? હરતા ફરતા રહે, હંમેશા હરતા ફરતા રહે છે. And never lazy, ક્યારે આળસ કરતા નથી. જો પ્રાણીઓ, પક્ષીઓ, જીવજંતુ ક્યારે આળસ ન કરે, એ હંમેશા એક્ટિવલી પોતાનો ખોરાક શોધે, આળસની તો કોઈ વાત જ નથી, હંમેશા કાર્યશીલ રહે છે, બરાબર. કારણ કે આળસ જે કહેવાય છે ને આપણે ગુજરાતી, આળસ એ જીવતા માણસની ખબર છે, અને બધાને ખબર છે છતાં આવું કરે છે, બરાબર. On the move, never lazy, it is so positive. પોઝિટિવ એટલે શું થાય? પોઝિટિવ નો મીનિંગ શું થશે? હકારાત્મક. કે તે ખૂબ જ હકારાત્મક છે, એટલે કે પ્રાણીઓ, પક્ષીઓ છે હંમેશા પોઝિટિવ માઇન્ડ સેટ હોય, અને પોઝિટિવ માઇન્ડ, નેગેટિવ નો વિચાર, બરાબર. એનામાં નેગેટિવિટી હોતી જ નથી. માણસોમાં હોય છે કે કદાચ નેગેટિવિટી, બરાબર, પણ પ્રાણીઓમાં we have lot to learn from them. આપણે તેમાંથી ઘણું બધું શીખવાની જરૂર છે, અથવા આપણે તેમાંથી ઘણું બધું શીખવું પડે તેમ છે. વિચાર કરવા જે પ્રાણીઓમાંથી આપણે શીખી શકીએ છીએ એવું વર્ણન કૃષ્ણમૂર્તિ કહે છે. આપણે લક્ષણો શીખીએ કે હંમેશા એક્ટિવ રહેવું, આપણે આપણી જાતે મહેનત કરીને ખાવું, હંમેશા હરતા ફરતા રહેવું, અને ક્યારે આળસ કરવી નહીં. આ બધા આપણા ગુણ છે, બધા આપણામાં આવે છે. તો પ્રાણીઓમાંથી શીખો તો ઓકે. ચાલો ફરી બોલું છું. પહેલો ત્રીજો પ્રશ્ન પૂછે છે અહીંયા કે હાઉ ડીડ યોર સ્કૂલ એન્ડ કોલેજ ફર્ધર યોર ઇન્ટરેસ્ટ. તમારી સ્કૂલ અને કોલેજ છે તમારા રસને કેવી રીતે આગળ વધારે, રસને કેવી રીતે કે તમારી સ્કૂલ અને કોલેજ છે તમારા રસને કેવી રીતે આગળ વધારે. હવે જવાબ દે છે બોથ માય સ્કૂલ એન્ડ કોલેજ ઇઝ પ્લેન્ટી ઓફ ગ્રીન કવર. બંને જગ્યાએ મારી સ્કૂલ અને કોલેજમાં છે ઘણી બધી હરિયાળી હતી, એન્ડ બોથ વેર હોમ ટુ સેવરલ અધર લાઇફ ફોર્મ્સ. અને બંને જગ્યાએ છે જુદા જુદા જીવજંતુઓનું નિવાસ સ્થાન. This made me understand their importance. એનાથી મને તેનું મહત્વ સમજાયું. How beautiful they are. તેઓ કેટલા સુંદર છે, કેવા સુંદર છે, and why we need to protect them.
અને આપણે તેની શા માટે રક્ષણ કરવાની જરૂરિયાત છે? These animals are on their own. આ પ્રાણીઓ પોતાની અલગ હોય છે. Find their own. પોતાનો જાતે ખોરાક શોધે છે. અને આ always active, એટલે હંમેશા કાર્યશીલ રહે છે. On the move, હંમેશા હલતા ફરતા રહે છે. Never lazy, ક્યારે આળસ કરતા નથી. It is so positive. તે ખૂબ જ હકારાત્મક છે. આ બાબત ખરેખર હકારાત્મક છે. We have lot to learn from them. આપણે તેમાંથી ઘણું બધું શીખવું પડે છે, શીખવાની જરૂરિયાત છે. ઓકે, આ તો પહેલા. હવે એના ઉપર બે પ્રશ્ન છે આપણી પાસે. હવે એક વ્યક્તિગત પ્રશ્ન છે. શું પ્રશ્ન છે કે both his school and college were home. હવે એ જો ટેસ્ટ એટલે વાક્યને શું કરવાનું છે? આપણે પૂર્ણ કરવાનું છે. તો અહીંથી વાક્યને પૂર્ણ કરું છું. શું છે અહીં? તો both were home to થી શું શરૂ થાય? તો અહીં શરૂ થશે ને several other life forms. વાક્ય પૂરું. બરાબર? આ રીતે હોય એટલે ટકા હોય એટલે ખબર પડી જાય કે આ વાક્ય શું કરવાનું છે? પૂરું કરવાનું છે. હજુ બીજું એના પછીનો પ્રશ્ન છે કે why does Arun say that? કે અરુણ એવું શા માટે કહે છે કે we have a lot to learn from animals? કે આપણે પ્રાણીઓ પાસેથી ઘણું બધું શીખવાની જરૂર છે. એવું શા માટે કહે છે? તો જો અહીંથી જ ખબર પડી છે. These animals are on their own. આ પ્રાણીઓ અલગ રીતે હોય છે. તેનો ખોરાક શોધે છે, હંમેશા કાર્યશીલ રહે છે, હરતા ફરતા રહે છે, ક્યારે આળસ કરતા નથી. બરાબર? પાંચમા વાર રીતે લખી શકાય. પહેલા કરતા કોણ છે? તો કે અરુણ. say નું થઈ જાય says. જો does નીકળી જાય એટલે say શું થઈ જશે? says that. અરુણ કહે છે કે we have a lot to learn from animals. પછી because બરાબર, because they are animals માટે આપણે શું લઈ લીધું? they are on their own. They are on their own. એટલે અલગ હોય છે. find their own food. પોતાની જાતે ખોરાક શોધે છે. and are always active. હંમેશા કાર્યરત હોય છે. on the move, હંમેશા હરતા ફરતા રહે છે. થોડો જવાબ મોટો છે પણ છે જરૂર. and never lazy, અને ક્યારે હસતા નથી. એટલા માટે એવું કહે છે કે આપણે ઘણું બધું પ્રાણીમાંથી શીખવા જેવું છે. ઓકે, નેક્સ્ટ પ્રશ્ન પણ આવશે એટલે નેક્સ્ટ લેક્ચરમાં આપણે એ સમજશું. ઓકે, અહીંયા સુધી રાખીએ. પણ આની સાથે તમને સ્પેલિંગ જે અગાઉ મોકલવામાં આવે તો પહેલા સ્પેલિંગ પાકા કરવાના. જેટલું હશે એના તમને સ્પેલિંગ મોકલી દેવામાં આવશે. સૌથી પહેલા સ્પેલિંગ કરવાના. બરાબર? ઓકે, અત્યારે અહીં સુધી રાખીએ.